હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય અનધર ન્યૂ બ્લોગ. તો અત્યારે હું તમને બતાવીશ અમારી બાજુ નદી, બહુ મોટી નદી છે. અત્યારે વરસાદ ઓછો થઈ ગયો છે. તમને હું નદી બતાવીશ. તમે જોઈ શકો છો આ નદી મસ્ત સીન લાગી રહ્યું છે અહીંયા. તો ધીરે ધીરે તમને આગળ લઈ જાઉં છું. જોઈ શકો છો બ્યુટીફુલ નજારો, એકદમ ક્લીન પાણી થઈ ગયું છે. જોઈ શકો છો. વાહ, નાઈસ. ચાલો આગળ તમને આ સીન બતાવું છું. કેટલું મસ્ત આગળ સીન છે. ચાલો નજીકથી તમને બતાવીશ કેટલું મસ્ત સીન લાગી રહ્યું છે. વાહ, જોઈ શકો છો ફ્રેન્ડ્સ. વાહ, બ્યુટીફુલ. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, નદી છે તો બ્યુટીફુલ નજારો. વાહ, મોટો ખાડો છે અહીંયા, જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, કેવું લાગ્યું તમને આ સીન? મસ્ત નદીનો આ તમે નજારો જોઈ શકો છો. આ તમે બહુ મસ્ત છે અહીંયા ફરવા માટે સીન. ધોધ પણ છે અહીંયા, બહુ મસ્ત ધોધ તમે જોઈ શકો છો. બધું ધોધ છે અહીંયાથી પડે છે, બધું પાણી મસ્ત છે. ચાલો, આ બ્લોગ તમને ગમ્યું હશે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા જ વિડીયો જોવા માટે ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. તમને હજુ પણ અહીંયાનો બીજું તમને જ્યારે વરસાદ ફૂલ આવશે ત્યારે બતાવીશ અહીંયાની શું હાલત છે બધી, બાકી પાણી જાય છે તે તમને બતાવીશ. ચાલો, આ બ્લોગને અહીંયા એન્ડ કરી દઈએ. જય હિન્દ, વંદે માતરમ.